जंगलो कोना। जंगल नी दिक्री। चित्र ने जुओ, तमे शुं विचारो छो? आ बाळको लाकड़ी पर पोटलू बांधी ने क्या जाय छे? ज्यारे तमे जाणी लेशो त्यारे तमे पण तेमनी साथे जवा इच्छशो। बाळको जंगल मां जाय छे, त्यां तेओ कूदे, दौड़े, वृक्षों पर चढ़े अने तेमनी कुदुक भाषा मां गीतो गाय छे। तेओ नीचे पड़ेला फूलो अने पांदड़ाओ हार बनावा माटे भेगा करे छे। तेओ जंगली फळोनी मजा माणे छे, जेमना अवाजनी तेओ नकल करी शके तेवा पक्षीओ शोधे छे। तेमनी दीदी सूर्यमणि तेओ साथे अबधामा जोड़ाय छे। दर रविवारे सूर्यमणि बाळकोने जंगलमां लईने आवे छे। जेम जेम तेओ आसपास फरे छे ते बतावे छे कि तेमणे वृक्षो, छोड़ अने प्राणीओने केवी रीते ओळखवा। बाळको जंगलनी आ खास मुलाकात खूब ज माणता। सूर्यमणि हमेशा कहती, वांचता शीखवा माटे जंगलो पुस्तको जेटला ज महत्वना छे। ते कहे छे, अमी जंगलना वनवासी लोको छीए, अमारु जीवन जंगलो साथे जोड़ायेलु छे। जो जंगलो न होय तो अमे पण रही शकीशु नहीं। सूर्यमणिनी वार्ता सत्य वार्ता छे। सूर्यमणि ए स्टार गर्ल छे। स्टार गर्ल ए एक योजना छे जे सामान्य छोकरीनी अद्भुत वातो कहे छे, जेओए तेमनु जीवन शाळाए जई बदल्यु छे। चर्चा करो, तमारा विचारे जंगल शुं छे? जंगल ए आपणी कुदरती संपत्ति छे। जंगल जुदा जुदा वृक्षों, छोड़वाओ, जंगलना प्राणियों थी हर्यो भर्यो घणो मोटो विस्तार छे। जंगल प्राणियों, पक्षियों, जीव जंतुओं अने वनवासियोंनु कुदरती रहठाण छे। जो कोई एक बीजानी नजीक घणा वृक्षों उगाड़े तो ते जंगल बनी जशे? ना, एक बीजानी नजीक घणा वृक्षों उगाड़वाथी जंगल बनी जतु नथी। जंगल घटादार अने खूब मोटी संख्यामां उगेला वृक्षों अने छोड़वाओथी बनेलो विस्तार होय छे। तेमां घणा बधा प्राणीओ, पक्षीओ अने जीव जंतुओनुं होवुं जरूरी छे। शोधी काढ़ो अने लखो, वृक्षों सिवाय जंगल मां शुं होय छे? जंगल मां वृक्षों सिवाय छोड़वाओ, जुदा जुदा प्राणियों, पक्षियों, जीव जंतुओं अने वनवासियों होय छे। शुं बधा जंगलों मां एक ज प्रकारना वृक्षों होय छे? तमे केटला वृक्षों ओळखी शको छो? ना, बधा जंगलों मां एक ज प्रकारना वृक्षों होता नथी। जुदा जुदा जंगलों मां जुदा जुदा वृक्षों होय छे। हुं पीपळो, आंबो, लीमड़ो, बावळ, वड, गुलमहोर, वांस वगैरे वृक्षों ने ओळखी शकुं छुं। सूर्यमणि कहे छे, जो जंगलो न होय तो अमे पण रही शकीशुं नहीं। आवो केम? सूर्यमणि वनवासी छे, तेने जंगलो प्रिय छे। सूर्यमणि अने तेना वनवासीओनी आजीविका, खोराक, रहठाण, बर्तन अने औषधियो जंगलो पूरा पाड़े छे। वनवासीओ माटे जंगलो बद्धूज छे। तेओ एक दिवस माटे पण जंगल थी अलग रही शकता नथी। तेओनी जिंदगी जंगलो पर ज निर्भर छे।
આથી સૂર્યમણિ કહે છે, જો જંગલો ન હોય તો અમે પણ રહી શકીશું નહીં. ઉગાડવું. સૂર્યમણિ બાળક હતી ત્યારથી તેને જંગલો પસંદ છે. તે શાળાએ જતા શાળાનો સીધો રસ્તો પસંદ કરવાને બદલે જંગલનો રસ્તો પસંદ કરતી. સૂર્યમણીના પિતાને નાનું ખેતર હતું. તેનો પરિવાર જંગલમાંથી પાંદડા અને છોડ ભેગા કરી તેને બજારમાં વેચવાનું કામ કરતો હતો. તેની માતા વાંસમાંથી ટોપલીઓ કે નીચે પડેલા પાંદડાની થાળીઓ બનાવતી હતી, પરંતુ હવે કોઈ જંગલમાંથી એક પાંદડું પણ લઈ શકતા નથી. જ્યારથી ત્યાં શંભુ નામનો ઠેકેદાર આવ્યો છે, ત્યારથી બુધિયામાઈ સિવાય સૂર્યમણીના ગામના બધા જ લોકો ઠેકેદારથી ડરતા હતા. તે કહેતા, આપણે આ જંગલના લોકો છીએ અને આપણો તેના પર હક છે. આપણે આપણા જંગલનું ધ્યાન રાખીએ છીએ. આ ઠેકેદારની જેમ વૃક્ષો કાપતા નથી. જંગલો આપણી સહિયારી બેંક છે, અમારી કે તમારી નથી. આપણે તેમાંથી જેટલું આપણને જોઈએ છે તેટલું જ લઈએ છીએ. આપણી આપણી બધી સંપત્તિ વાપરવાની નથી. સૂર્યમણીના પિતા જમીનના નાના ટુકડા પર લાંબો સમય પરિવારની ચલાવી શકે તેમ ન હતા. કામની શોધમાં તે શહેરમાં આવી ગયા, પરંતુ પરિસ્થિતિ સુધરી નહીં. ઘણીવાર ઘરમાં ખાવાનું મળતું નહીં. તેવા સમયે મણિયા કાકા થોડું અનાજ તેમની નાની દુકાન પરથી સૂર્યમણીના ઘરે મોકલાવતા. કાકાના સખત પ્રયત્નથી સૂર્યમણીને બિશનપુરની શાળામાં પ્રવેશ મળ્યો. અહીં તેમણે શાળાની ફી, ગણવેશ અને પુસ્તકો માટે પૈસા ચૂકવવાના ન હતા. સૂર્યમણીએ ત્યાં જ રહીને ભણવાનું હતું. સૂર્યમણીને તેનું ગામ અને જંગલ છોડવું ન હતું. પરંતુ મણિયા કાકા દ્રઢ હતા. તેમણે તેને સમજાવ્યું, જો તું ભણીશ નહીં તો શું કરીશ? ભૂખી રહીશ. સૂર્યમણીએ દલીલ કરી, મારે ભૂખ્યા કેમ રહેવું પડે? જંગલ છે મને મદદ કરવા માટે. કાકાએ સમજાવવા પ્રયત્ન કર્યો, પરંતુ આપણને જંગલમાંથી હાંકી કાઢવામાં આવશે. અલબત્ત જંગલો લુપ્ત થઈ રહ્યા છે. તેની જગ્યાએ ખાણો ખોદાઈ રહી છે, બંધો બંધાઈ રહ્યા છે. મારું માન તારા માટે ભણવું અને કાયદાઓ વિશે સમજવું મહત્વનું છે. કદાચ તે પછી તું આપણા જંગલો બચાવવામાં મદદ કરી શકીશ. નાની સૂર્યમણીએ સાંભળ્યું અને તેમણે શું કહ્યું તે સમજવા થોડો પ્રયત્ન કર્યો. વિચારો અને લખો. તમે કોઈને જાણો છો જેને જંગલો પસંદ છે? હા, મારા પિતાજીના મિત્ર સુરેશભાઈને જંગલો ખૂબ જ પસંદ છે. ઠેકેદાર સૂર્યમણીના ગામના લોકોને જંગલમાં જવા દેતો ન હતો. કેમ? ઠેકેદારને જંગલના વૃક્ષો કાપવાનો ઠેકો એટલે કે કોન્ટ્રાક્ટ મળ્યો હતો. તે જંગલના લાકડા કાપીને વેચતો હતો. તે ઈચ્છતો ન હતો કે બીજા લોકો જંગલના લાકડા કે અન્ય સંસાધનોનો ઉપયોગ કરે. આ માટે ઠેકેદાર સૂર્યમણીના ગામના લોકોને જંગલમાં જવા દેતો ન હતો. તમારા વિસ્તારમાં કોઈ એવી જગ્યા છે જે તમને લાગે કે બધા માટે ખુલ્લી મૂકવામાં આવે, પરંતુ ત્યાં બધા લોકોને જવા દેવામાં આવતા ન હોય? હા, મારા શહેરમાં એક ઝૂલતો મિનારો છે. સુરક્ષાના કારણોને લીધે લોકોને ત્યાં જવા દેવામાં આવતા નથી. મને લાગે છે કે આવો અદ્ભુત કલા સર્જનનો નમૂનો સૌએ જોવો જોઈએ. આથી તે જગ્યા બધા માટે ખુલ્લી મૂકવામાં આવે. કંઈ હોનારત સર્જાય તેવી શંકા હોય તો વારાફરતી 5-5 લોકોને જવા દેવા જોઈએ. પરંતુ લોકોને જવા તો દેવા જોઈએ.
ચર્ચા કરો. તમારા મતે જંગલો કોના છે? જંગલો એક કુદરતી સંપત્તિ છે. જંગલો પર બધા વનવાસીઓનો અધિકાર હોવો જોઈએ. જંગલો તેમના બધાની સહિયારી મિલકત છે. બુધિયા માઈએ કહ્યું, જંગલો આપણી સહિયારી બેંક છે, ફક્ત અમારી કે તમારી નથી. એવી બીજી કઈ વસ્તુઓ છે જે આપણી સહિયારી મિલકત હોય? તેથી જો કોઈ વધારે ઉપયોગ કરે તો દરેકે ભોગવવું પડે? હા, ઘણી બધી કુદરતી એટલે કે પ્રાકૃતિક વસ્તુઓ છે જે આપણા બધાની સહિયારી મિલકતો છે. ભૂજળ, નદીઓ, ખનીજો, ખનીજ તેલ વગેરે. આ વસ્તુઓ ખૂટી જાય તેવી કુદરતી સંપત્તિ છે. જો કોઈ વધારે ઉપયોગ કરે તો તેની ખોટ દરેકે ભોગવવી પડે. સૂર્યમણીની સફર. બિશનપુરની શાળા જોઈ સૂર્યમણી આનંદિત થઈ ગઈ. શાળા ગાઢ જંગલોની નજીક હતી. સૂર્યમણીએ સખત મહેનત કરી અને શિષ્યવૃત્તિ મળ્યા બાદ તેણે બીએ પાસ કર્યું. બીએ કરનારી ગામમાં તે પહેલી છોકરી હતી. જ્યારે તે કોલેજમાં હતી ત્યારે તે એક પત્રકાર વાસવી દીદીને મળતી. સૂર્યમણી જલ્દી જ તેની સાથે ઝારખંડ જંગલ બચાવો આંદોલનના કામમાં જોડાઈ. આ કામ સૂર્યમણીને ખૂબ દૂર નગરો અને શહેરોમાં લઈ ગયું. તેના પિતાને તે ન ગમ્યું, પરંતુ સૂર્યમણીએ કામ ચાલુ રાખ્યું. એટલું જ નહીં, તેણે ગામના લોકોના હક માટે પણ લડત ચાલુ કરી. તેના બાળપણના મિત્ર બીજોએ આ કામમાં તેની મદદ કરી. સૂર્યમણીનો બીજો મિત્ર હતો મિર્ચી, જે દિવસ રાત તેની સાથે રહેતો. સૂર્યમણી તેના બધા સ્વપ્નો અને વિચારોની તેની સાથે આપલે કરતી. મિર્ચી સાંભળે અને કહે, સૂર્યમણીનું કુદુક જાતિ માટે એક સ્વપ્ન હતું. તે તેના લોકોને વનવાસીઓ હોવા માટે ગૌરવ અનુભવાય તેવું ઈચ્છતી હતી. વિચારો અને લખો.